नमस्कार विद्यार्थी मित्रों, 12th साइंस ની અંદર બાયોલોજી માં પાંચમા ચેપ્ટર ની અંદર આપણે આગળ વધી. હવે રંગસૂત્ર આધારિત આપણે માહિતી મેન્ડલની પછી મોર્ગનની બધી માહિતી આપણે મેળવી લીધી. મેન્ડલના જે ખાસ કરીને અમુક નિયમો કારણો જે એમાં ખોટી માહિતી હતી પણ આપણે અપૂર્ણ પ્રભુતા, સહપ્રભાવિતા, પછી સહલગ્નતા એ બધી માહિતી પ્રાપ્ત કરી. ત્યાર પછી આજે આપણે લિંગ નિશ્ચયન છે એના વિશે વાત કરવાની છે. લિંગ નિશ્ચયન સેક્સ ડિટર્મિનેશન. હવે આનુવંશિકતાની અંદર લિંગ નિશ્ચયન છે એ કોઈ માહિતી હતી આનુવંશિકતાના અભ્યાસમાં. રંગસૂત્રના આધારે લિંગ નિશ્ચયન કઈ રીતે થાય છે માહિતી કોયડા સ્વરૂપે. સૌપ્રથમ કીટકોમાં લિંગ નિશ્ચયનનો અભ્યાસ કરવામાં આવ્યો. હવે સૌથી પહેલા આપણે જોઈએ તો લિંગ નિશ્ચયનમાં હેન્કિંગનો ફાળો. લિંગ નિશ્ચયનમાં હેન્કિંગનો ફાળો. હેન્કિંગ છે એ કીટકોની અંદર શુક્રકોષ જનનનો અભ્યાસ કરે છે. હેન્કિંગ કીટકોની અંદર શેનો અભ્યાસ કરે છે? શુક્રકોષ જનન. શુક્રકોષ બનવાની ક્રિયા એને શું કહેવાય? શુક્રકોષ જનન. અને એ શુક્રકોષ જનનનો અભ્યાસ કોણ કરે છે? તો કે હેન્કિંગ. કેમાં કરે છે? તો કે કીટકોની અંદર. હવે એમાં કીટકોની અંદર જે શુક્રકોષો બને છે એ શુક્રકોષોની અંદર એની વિશિષ્ટ કોષ કેન્દ્રીય રચના કેટલાક શુક્રકોષમાં જોવા મળે છે. વિશિષ્ટ કોષ કેન્દ્રીય રચના કેટલાક શુક્રકોષમાં જોવા મળે છે. હેન્કિંગ કેનો અભ્યાસ કરે છે? તો કે કીટકોની અંદર. શેનો અભ્યાસ? તો કે શુક્રકોષ જનન. એમાં એને શુક્રકોષની અંદર અમુક શુક્રકોષની અંદર કોષ કેન્દ્રની અંદર એક વિશિષ્ટ રચના જોવા મળે. અને આ જે વિશિષ્ટ રચના છે એ બાકીના શુક્રકોષમાં ગેરહાજર. હવે આજે અમુક શુક્રકોષમાં એ રચના જોવા મળી, વિશિષ્ટ એવી કોષ કેન્દ્રમાં આવેલી રચના, અને બીજા શુક્રકોષમાં એ રચના જોવા મળી ને એને હેન્કિંગ છે એ એક્સકાય તરીકે ઓળખાય છે. અને હેન્કિંગ છે એ એક્સકાયને રંગસૂત્ર તરીકે ઓળખાવતો નથી. લિંગ નિશ્ચયનની અંદર હેન્કિંગનો ફાળો આપણે જોઈએ તો હેન્કિંગ છે એ કીટકોની અંદર શુક્રકોષ બનવાની ક્રિયા એટલે શુક્રકોષ જનનનો અભ્યાસ કરે છે. હવે એ શુક્રકોષોની અંદર શું જોવે છે? તો કે અમુક શુક્રકોષના કોષ કેન્દ્રની અંદર એક વિશિષ્ટ રચના જોવા મળે છે. એ બાકીના શુક્રકોષની અંદર અથવા તો અમુક શુક્રકોષની અંદર જોવા મળતી નથી. હવે હેન્કિંગ છે એ સૌથી પહેલા જે વિશિષ્ટ કોષ કેન્દ્રીય રચનાને કે નામ ઓળખાવે છે? એક્સકાય તરીકે ઓળખાવે છે. પણ એ એક્સકાય એટલે ખરેખર કોણ હતું? તો કે રંગસૂત્ર.
પણ એ હેન્કિંગ છે અને રંગસૂત્ર કહેતો નથી. ત્યાર પછી આગળ મેકલુંગ આવે છે. આપણે ટેક્સ્ટ બુકમાં નથી આપ્યું. મેકલુંગ છે એ એક સ્ટાઇલ એના ઓળખાવે છે રંગસૂત્ર તરીકે ઓળખાય છે. એટલે જે ખરેખર એક સ્ટાઇલ હતો એ શું હતું તો કે રંગસૂત્ર. રંગસૂત્ર કોણ કહે છે એક સ્ટાઇલને તો કે મેકલુંગ છે એ કહે છે. એટલે ટૂંકમાં શુક્રકોષની અંદર બે પ્રકારના શુક્રકોષ કીટકમાં જોવા મળે છે. કયા તો કે એક્સ રંગસૂત્ર વાળા એક્સ રંગસૂત્ર વગર. એ જે કીટકોની અંદર આપણે જોઈએ કીટકોમાં લિંગ નિશ્ચયન કીટકોની અંદર લિંગ નિશ્ચયન છે એ XX X0 પ્રકારનો છે. આ લિંગ નિશ્ચયન કયું કહેવાય XX X0. XX X0 એટલે શું? તો આપણે દાખલા તરીકે ડ્રોસોફિલામાં જોઈએ. ડ્રોસોફિલા અથવા તો મોટા ભાગના કીટકો એ બધાની અંદર શું જોવા મળે તો કે માદાની અંદર XX લિંગી રંગસૂત્ર અને નરની અંદર X0 લિંગી રંગસૂત્ર. હવે માદાની અંદર જે જન્યુ બને અથવા તો અંડકોષ બને. જો માદા છે એમાં દૈહિક રંગસૂત્ર ઉપરાંત બે XX લિંગી રંગસૂત્ર છે. અને નરની અંદર આપણે વાત કરીએ તો નરમાં દૈહિક રંગસૂત્ર ઉપરાંત એક X લિંગી રંગસૂત્ર છે. એટલે બાકીનો 0 કહે એટલે X0. હવે માદા કરતા નરની અંદર એક રંગસૂત્ર ઓછું થયું. જો આમાં લિંગી રંગસૂત્ર દૈહિક તો બેમાં સરખા પણ માદામાં લિંગી રંગસૂત્ર કેટલા 2 જ્યારે નરની અંદર કેટલા 1. એટલે કે નરની અંદર માદા કરતા એક લિંગી રંગસૂત્ર ઓછું હોય છે. હવે શુક્રકોષ જનનની અને અંડકોષ જનનની ક્રિયા થાય તો અંડકોષની અંદર આપણે જોઈએ તો બધા અંડકોષો રંગસૂત્રની દ્રષ્ટિએ સરખા બને છે. અંડકોષોમાં દૈહિક રંગસૂત્ર ઉપરાંત X લિંગી રંગસૂત્ર જ્યારે શુક્રકોષો બે પ્રકારના 50% શુક્રકોષમાં X લિંગી રંગસૂત્ર અને બાકીના 50% શુક્રકોષો લિંગી રંગસૂત્ર હોતું નથી. એટલે કહેવાનું હતું કે માદા જે છે એ XX0 X0 ની અંદર આ જે પ્રકાર છે એમાં XX માદા
અને H0 નર છે. આ કેમાં જોવા મળે છે તો કે ડ્રોસોફિલામાં એમાં જોવા મળે XX માદા અને X0 નર. તો માદાની અંદર અને નરની અંદર આપણે વાત કરી તો બેમાં દૈહિક રંગસૂત્ર તો સરખા જ હોય. ફેરફાર કેમાં છે તો કે લિંગી રંગસૂત્ર. રંગસૂત્ર બે પ્રકારના, જે નર અને માદામાં સરખા હોય એટલે કયા કહેવાય? દૈહિક રંગસૂત્ર તરીકે ઓળખવામાં આવે. અને લિંગી રંગસૂત્ર છે એ કહેવાતું કે જેના આધારે જાતિ નક્કી થાય, આવનારી સંતતિ નર બનશે કે માદા એ નક્કી થાય એટલે કેવા રંગસૂત્ર કહેવાય? લિંગી રંગસૂત્ર. જે કેમાં ભાગ લે તો કે લિંગ નિશ્ચયની અંદર ભાગ લે છે. તો માદાની અંદર બે રંગસૂત્ર સરખા છે અને નરની અંદર એક જ એક રંગસૂત્ર છે, એટલે આમાં માદા કરતા નરની અંદર એક રંગસૂત્ર ઓછું જોવા મળે. કઈ રીતે? કે લિંગી રંગસૂત્ર માદામાં 2x આવે, નરમાં એક જ x આવે છે. હવે આમાંથી જ્યારે અંડકોષ બને ત્યારે રંગસૂત્ર અડધા અડધા વહેંચાઈ જાય, અથવા તો શુક્રકોષ બને ત્યારે રંગસૂત્ર અડધા અડધા વહેંચાય. એટલે કે જન્યુનું નિર્માણ થાય, નર જન્યુ કે માદા જન્યુ, શુક્રકોષ કે અંડકોષ. તો અંડકોષની અંદર બધામાં કયા રંગસૂત્ર આવશે તો કે દૈહિક રંગસૂત્ર ઉપરાંત X લિંગી રંગસૂત્ર. અને આ જાય તો દૈહિક રંગસૂત્ર ઉપરાંત X લિંગી રંગસૂત્ર. એટલે બધા અંડકોષ રંગસૂત્રની દ્રષ્ટિએ કેવા બનશે? સરખા. જો આપણે માદાની અંદર અંડકોષની અંદર આપણે વાત કરી તો એમાં દૈહિક રંગસૂત્ર ઉપરાંત કયું આવશે? X લિંગી રંગસૂત્ર. કોઈ પણ આવે, આ આવે અથવા તો આ આવે તો X જ આવશે. જ્યારે શુક્રકોષમાં બે શક્યતા રહે. કઈ કઈ? 50% શુક્રકોષમાં દૈહિક પ્લસ X લિંગી રંગસૂત્ર અને બાકીના 50% ની અંદર કેવું હોય તો કે X રંગસૂત્ર ન હોય, ખાલી દૈહિક રંગસૂત્ર જ હોય, લિંગી રંગસૂત્ર હોય નહીં. એટલે આપણે 0 હોય, X0. તો હવે ડ્રોસોફિલાની અંદર આપણે જોઈએ તો ડ્રોસોફિલા જે ફળમાખી છે એની અંદર 4 જોડ રંગસૂત્ર. ડ્રોસોફિલામાં લિંગ નિશ્ચયને આપણે જોઈએ ડ્રોસોફિલામાં કેટલા રંગસૂત્ર તો તેની અંદર 4 જોડ. એમાંથી 3 જોડ છે એ કયા કહેવાય? દૈહિક રંગસૂત્ર. અને એક જોડ એ લિંગી રંગસૂત્ર. દૈહિક રંગસૂત્ર બેમાં સરખા હોય એટલે 3 જોડ બેમાં સરખી જોડ. એક જોડમાં ફેરફાર. નરની અંદર કેટલા તો કે X0 અને માદાની અંદર કેટલા તો કે XX. જો આપણે લિંગ નિશ્ચય જોઈએ તો આ રીતે લખીએ ગઈ. માદાની અંદર 3 દૈહિક જોડ અને XX લિંગી રંગસૂત્ર. નરની અંદર 3 જોડ દૈહિક અને લિંગી રંગસૂત્ર X0. હવે આની અંદર નર અને માદાની અંદર આપણે જન્યુજનન જોઈએ તો આમાંથી અંડકોષનું નિર્માણ. એ અંડકોષની અંદર કેટલા આવશે તો કે 3 દૈહિક ને X લિંગી રંગસૂત્ર. બાકીના અંડકોષમાં 3 દૈહિક અને X લિંગી રંગસૂત્ર. જ્યારે નરની અંદર જે શુક્રકોષ બનશે એમાં 3 દૈહિક અને X લિંગી રંગસૂત્ર, 3 દૈહિક અને 0. આશેનું નિર્માણ થયું શુક્રકોષ. અને આને કહેવાય જન્યુજનન. જન્યુ બનવાની ક્રિયાને જન્યુજનન. શુક્રકોષ બનવાની ક્રિયાને શુક્રકોષ જનન કહેવાય. અને અહીંયા જન્યુજનનમાં અંડકોષ જનન કહેવાય. હવે આપણે જોઈ શકીએ છીએ કે અંડકોષ બે સરખા છે. જો 3 દૈહિક અને X લિંગી રંગસૂત્ર. આમાં 3 દૈહિક અને X લિંગી રંગસૂત્ર. જ્યારે શુક્રકોષ બે પ્રકારના છે. 3 દૈહિક અને X લિંગી રંગસૂત્ર, 3 દૈહિક અને એક રંગસૂત્ર ગેરહાજર હોય લિંગી એવું. હવે અંડકોષ તો ગમે તે લ્યો બેમાંથી. હવે આની સાથે આ જોડો તમે તો શું થશે? 3 દૈહિક રંગસૂત્રની જોડ અને XX. આની સાથે આ જોડો તમે તો 3 અહીંયા 3 અને 3 એટલે 3 જોડ થઈ ગયા.
અને આ x અને 0 x0 આ xx એટલે શું બનશે માદા અને x0 એટલે શું બનશે નર એટલે જાતિ તેના આધારે નક્કી થઈ તો કે શુક્રકોષના શુક્રકોષમાં જો x લિંગી સૂત્ર હોય તો માદા તરીકે અને લિંગી સૂત્ર ન હોય એ શુક્રકોષ ફલનમાં ભાગ લે તો તેના તરીકે નર તરીકેની જોવાય આગળની વાત કરીએ કે આપણે કીટકોની અંદર બરાબર ડ્રોસોફિલા જેવી જે ફળમાખી છે આ જે પ્રકાર છે એને કયો પ્રકાર કહેવાય લિંગ નિષેધનો XX X0 પ્રકાર એમ પૂછે કે XX X0 પ્રકારનું લિંગ નિષેધ સમજાવો તેમાં આપણે ડ્રોસોફિલાનું ઉદાહરણ લઈ અને કીટકની માહિતી આપવાની છે બીજી વખત થોડું ધ્યાન આપો લિંગ નિષેધ સેક્સ ડિટર્મિનેશન હવે આવનારી સંતતિની જાતિ કઈ રીતે નક્કી થાય એ આનુવંશિકતાની અંદર અભ્યાસમાં એક કોયડારૂપ પ્રશ્ન એટલે કે એ માહિતી કોઈ પાસે હતી નહીં જાતિ નક્કી કઈ રીતે થાય છે હવે સૌથી પહેલા લિંગ નિષેધનો અભ્યાસ તેમાં કઈ થયો તો કે કીટકોની અંદર થયો બરાબર અને કીટકમાં સૌથી પહેલા કોણે તો કે 1891 હેન્કિંગે શરૂઆત કરી 1891 માં કીટકની અંદર અભ્યાસ સૌથી પહેલા કોણે કર્યો ત્યારે 1891 આપણે અગાઉ હમણાં જોઈ ગયા કે હેન્કિંગ છે એ શુક્રકોષ જનનનો અભ્યાસ કરતો હતો કીટકનો એમાં બે પ્રકારના શુક્રકોષ એને જોવા મળ્યા અમુક શુક્રકોષના કોષ કેન્દ્રમાં એને વિશિષ્ટ એવી રચના જો એ રચનાને શું નામ આપે છે હેન્કિંગ તો કે હેન્કિંગ એને એક્સ કાઈ કહે છે અને એક્સ કાઈને પછી એક્સ રંગસૂત્ર તરીકે કોણ ઓળખાવે છે મેગ્નો એ એક્સ કાઈને એક્સ રંગસૂત્ર કહે છે હેન્કિંગ એને રંગસૂત્ર તરીકે ઓળખાવી શક્યો ને પછી આગળ ઉપર કીટકમાં લિંગ નિષેધ નક્કી થયું અને એ કયા પ્રકારનું કહેવાય XX X0 એટલે કે માદાની અંદર અને નરની અંદર દૈહિક રંગસૂત્ર તો બેયમાં સરખા છે પણ માદામાં લિંગી રંગસૂત્ર કયા જેના આધારે જાતિ નક્કી થાય લિંગી રંગસૂત્ર કહેવાય તો માદામાં XX અને નરમાં X0 હવે માદાની અંદર રંગસૂત્ર એક વધારે થયું x અને નરમાં એક રંગસૂત્ર કેવું થયું ઓછું થયું બરાબર હવે અંકોષ જે બનતા હોય તો આ માદા XX કહેવાય અને નર છે એ X0 હવે અંકોષ બનતા હોય એની અંદર શું થાય કે એને જે આપણે ડ્રોસોફિલામાં જોયું તેમાં દૈહિક રંગસૂત્ર ઉપરાંત X એવા જ બધા અંકોષ એટલે અંકોષમાં રંગસૂત્રની દ્રષ્ટિએ બધામાં સમાનતા છે પણ નરની અંદર આપણે જોઈએ તો એમાં દૈહિક રંગસૂત્ર અને X લિંગી રંગસૂત્ર વાળા 50% બનશે બાકીના 50% માં ત્રણ દૈહિક અને લિંગી રંગસૂત્ર ગેરહાજર હોય એવા શુક્રકોષ બનશે હવે કયો શુક્રકોષ અંકોષ આયન ફલનમાં ભાગ લે છે જો X લિંગી રંગસૂત્ર વાળો ભાગ લે તો સંતતિ કઈ બનશે માદા અને લિંગી રંગસૂત્ર ન હોય એવો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો સંતતિ કઈ બનશે નર એટલે સંતતિ કેના આધારે નક્કી થાય છે શુક્રકોષના આધારે નક્કી થાય છે પછી XX X0 પછી આપણે જોઈએ તો XX XY લિંગ નિષેધ XY આપણે આ XX X0 હતો લિંગ નિષેધની અંદર બીજો એક ભાગ છે કયો XX XY આપણે મનુષ્યમાં એક પ્રકાર જોવા મળે કયો જોવા મળે XX XY આપણે છેલ્લે ડ્રોસોફિલા હતું ને તીતી ઘોડાઓ છે તીતી ઘોડાની અંદર લિંગ નિષેધ હવે આપણે XX XY પ્રકારનું લિંગ નિષેધ
છેલ્લે આપણે કીટકની અંદર લિંગ નિશ્ચય એમાં તીતી ઘોડામાં લિંગ નિશ્ચય જોઈ ગયા એમાં દૈહિક રંગસૂત્ર અને લિંગી રંગસૂત્ર એમાં તીતી ઘોડાની અંદર દૈહિક રંગસૂત્ર બેયમાં સરખા હોય નર માદા અને લિંગી રંગસૂત્રમાં નરની અંદર x0 હોય માદાની અંદર x હોય હવે xy ની અંદર બે ભાગ આવે ક્યાં તો કે xx માદા અને xy નર ટીકામાં જોવા મળે તો કે મનુષ્યમાં અને ડ્રોસોફિલામાં જોવા આપણે છેલ્લે ઉદાહરણ લીધું હતું ને એમાં ડ્રોસોફિલાની જગ્યાએ તીતી ઘોડો રાખો તીતી ઘોડામાં xx0 આવે અને ડ્રોસોફિલામાં શું આવશે xxxy અને બીજો xx નર અને xy માદા આ કેમાં જોવા મળે પક્ષીમાં હવે આપણે પહેલા xx xy લિંગ નિશ્ચયની અંદર xx માદા અને xx નર એમાં મનુષ્યમાં અને ડ્રોસોફિલામાં બેયમાં સરખું છે પણ રંગસૂત્રમાં ફેરફાર છે જો ડ્રોસોફિલાની અંદર વાત કરી તેમાં કુલ કેટલી જોડ રંગસૂત્ર તો કે 4 જોડ એમાં 3 જોડ છે એ દૈહિક રંગસૂત્ર અને એક જોડ છે એ લિંગી રંગસૂત્ર આપણે ડ્રોસોફિલાની ઉદાહરણ છમાં લીધું હતું બરાબર પણ અહીંયા તીતી ઘોડો આવશે અને આમાં ડ્રોસોફિલા આવશે બેયમાં સરખું જ છે દૈહિક રંગસૂત્ર અને લિંગી રંગસૂત્ર પણ અહીંયા લિંગી રંગસૂત્ર x0 નહીં આવે કે આવશે તો કે એની અંદર x માદાની અંદર xx આવશે નરમાં કયો આવશે y રંગસૂત્ર જો આપણે મનુષ્યમાં ડ્રોસોફિલામાં એમાં નર અને માદા બેયની અંદર લિંગી રંગસૂત્ર કેવા હોય તો કે જોડમાં એમાં x રંગસૂત્ર મોટું હોય અને y રંગસૂત્ર છે એ નાનું અને વળેલું હવે ડ્રોસોફિલામાં આપણે વાત કરી એમાં માદાની અંદર જો આવે કે xx રંગસૂત્ર માદા છે અને મોટું x અને આ નાનું છેડેથી વળેલું y આખી રંગસૂત્ર થયું xx અને આ x અને y હવે માદા તરીકે અને આને આપણે લઈશું નર તરીકે હવે માદાની અંદર જે અંકકોષ બનશે એ કેવા હોય તો કે અંકકોષ જે છે એની અંદર x લિંગી રંગસૂત્ર છે આ બે અંકકોષને આપણે કહીએ આ એક અંકકોષ આ બીજું એમાં એ રંગસૂત્ર છે x લિંગી રંગસૂત્ર નરની અંદર શુક્રકોષ છે એ બે પ્રકાર x લિંગી રંગસૂત્ર વાળા ને y લિંગી રંગસૂત્ર વાળા આ બેને આપણે કહીશું શુક્રકોષ અને અંકકોષ અને કહીશું શુક્રકોષ હવે ડ્રોસોફિલાની અંદર કયા પ્રકારનો અંકકોષ જે છે એ શુક્રકોષ આવી જોડે જો અંકકોષ તો બે સરખા જ છે આ બે ભેગા થાય દાખલા તરીકે તો કયા રંગસૂત્ર થશે xx આમાંથી x આવશે આમાંથી પણ x એટલે xx તો એ માદા તરીકે અને આ બે ભેગા થાય આમાંથી x રંગસૂત્ર આમાંથી y રંગસૂત્ર એટલે એ ન થાય અહીં xx ભેગા થયા એટલે માદા અહીંયા xy ભેગા થયા એટલે ન
હવે ડ્રોસોફિલાની જેવું જ કેમાં છે તો કે મનુષ્યની અંદર એ લિંગ નિશ્ચયન એને મળતું આવે છે. જો મનુષ્યની અંદર આપણે જોઈએ x0 માં કેટલી ઘોડો ઉદાહરણ લઈએ રાખો x0 એમાં કેટલી ઘોડો અગાઉ જોઈ ગયા એમાં માદામાં x અને નરમાં x0 એટલે એમાં જાતિ કેના આધારે નક્કી થતી હતી શુક્રકોષના આધારે આપણે x વાળા અને x વગરના શુક્રકોષ કેટલી ઘોડા બરાબર. તો અહીંયા પણ જાતિ કેના આધારે નક્કી થઈ ડ્રોસોફિલામાં શુક્રકોષના આધારે x વાળો શુક્રકોષ છે અથવા તો x વગર. હવે મનુષ્યમાં લિંગ નિશ્ચયને આપણે જોઈએ તો માનવમાં 23 જોડ રંગસૂત્ર છે. 23 જોડ રંગસૂત્રો આવેલા હોય છે. એમાં 22 જોડ રંગસૂત્ર છે એ દૈનિક રંગસૂત્ર છે. बाईस जोड़ है दैनिक रंगसूत्र एक जोड़ है लिंगी रंगसूत्र मनुष्य में कुल केटला रंगसूत्र तो के 23 जोड़ मांथी दैनिक रंगसूत्र केटला तो के 22 जोड़ है दैनिक रंगसूत्र અને લિંગી રંગસૂત્ર કેટલા એક જોડ. હવે નરની અંદર આપણે જોઈએ તો નરમાં मादाમાં XX लिंगी रंगसूत्र XX लिंगी रंगसूत्र અને નરની વાત કરીએ તો નરમાં XY लिंगी रंगसूत्र. तो लिंगी रंगसूत्रमा नर અને માદામાં ફેરફાર માદામાં કેટલા તો કે XX અને નરની અંદર XY. આપણે જે ડ્રોસોફિલામાં જોઈએ એ જ રીતે મનુષ્યમાં હોય કે મનુષ્યમાં અંકોષ બધા સરખા હોય. અંકોષમાં 22 दैनिक रंगसूत्र तो मनुष्यમાં 23 જોડ એટલે રંગસૂત્ર કેટલા થાય 46. એમાંથી શુક્રકોષ કે અંકોષ બને એની અંદર કેટલા રંગસૂત્ર હોય 23. શુક્રકોષમાં 23 અને અંકોષમાં 23 અને 23 માં 22 છે એ દૈહિક હોય અને એક છે એ લિંગી ગમે બરાબર. આજે મનુષ્યની અંદર રંગસૂત્ર કીએ માનવ કોષમાં તો કેટલા 46 પણ એમાંથી જે શુક્રકોષ કે અંકોષની વાત કરીએ આપણે તો એમાં 46 ના અડધા એટલે કે દરેક જોડ 23 એમાંથી એક એક હોય એટલે 22 દૈનિક રંગસૂત્ર અને એક લિંગી રંગસૂત્રમાંથી એટલે કુલ શુક્રકોષમાં 23 અંકોષમાં 23 અને એ બે ભેગા થાય એટલે પાછા કેટલા રંગસૂત્ર થઈ જાય 46. તો અંકોષની અંદર કેટલા હોય તો કે 22 દૈનિક અને પ્લસ એક X લિંગી રંગસૂત્ર. અને શુક્રકોષની અંદર બે પ્રકાર એમાં 50% જે શુક્રકોષ છે એમાં 22 દૈનિક પ્લસ X લિંગી રંગસૂત્ર અને બાકીનો જે 50% શુક્રકોષ એની અંદર 22 દૈનિક प्लस Y लिंगी रंगसूत्र એટલે અંકોષ જે છે એ બધાય સરખા 22 દૈહિક અને પ્લસ X લિંગી રંગસૂત્ર એટલે 23 અને શુક્રકોષની અંદર બે ભાગ પડી ગયા કેવા તો કે 50% અથવા અડધા શુક્રકોષ કેવા છે કે જેમાં 22 દૈહિક અને X લિંગી રંગસૂત્ર છે અને બાકીના 50% એવા છે જેમાં 22 દૈહિક અને Y લિંગી રંગસૂત્ર જોવા મળે છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો,
લાસ્ટ ટાઈમ આપણે લિંક ડિસ્ટન્સ ની અંદર પહેલો ભાગ લીધો તો xx x0 xx x0 લિંક ડિસ્ટન્સ કેમાં જોવા મળે તો કે કીટકમાં જોવા મળે કેમાં કીટકોની અંદર એમાં આપણે ઉદાહરણ લીધું હતું કયું તીતી ઘોડાની અંદર xx x0 એમાં xx માદા અને x0 છે એ નર માદા તરીકે અને આ નર તરીકે જોવા મળે તો ત્યાર પછી આપણે xx xy પ્રકારનું લિંક ડિસ્ટન્સ જોયું એમાં પાછા બે ભાગ પડ્યા હતા આપણે xx માદા અને xy નર xx માદા અને xy નર એમાં ડ્રોસોફિલામાં શું આવે તો કે ડ્રોસોફિલામાં 4 જોડ રંગસૂત્ર હોય એમાં 3 જોડ દૈહિક રંગસૂત્ર અને 1 જોડ લિંગી રંગસૂત્ર દૈહિક રંગસૂત્ર નર અને માદા બેયમાં સરખા અને લિંગી રંગસૂત્ર માદામાં xx અને નરમાં xy એટલે અંકોશ બધા સરખા બને xy અને શુક્રકોષ બે પ્રકારના બને 50% માં x રંગસૂત્ર અને 50% માં y રંગસૂત્ર એના આધારે જાતિ નક્કી ત્યાર પછી મનુષ્યમાં આપણે શરૂઆત કરી હતી કે મનુષ્યમાં 23 જોડ રંગસૂત્ર હોય એ બધામાં હોય નરમાં હોય અને માદામાં સરખા હોય પણ એમાંથી 22 જોડ બેયમાં સરખા હોય જે સરખા છે નર અને માદામાં એને કયા કહેવાય દૈહિક રંગસૂત્ર અને એક જોડ છે એ લિંગી રંગસૂત્ર હોય બેયમાં એ જુદા જુદા હોય માદામાં xx લિંગી રંગસૂત્ર હોય નરમાં કયા હોય xy લિંગી રંગસૂત્ર એટલે કે શુક્રકોષ બને એટલે અંડકોષ બને તો એની અંદર શુક્રકોષ જનન કે અંડકોષ જનનની અંદર રંગસૂત્ર છે એ અડધા થઈ જાય શુક્રકોષ જનન કયો કે અંડકોષ જનન હોય જન્યુ જનન કયો એમાં 23 રંગસૂત્ર હોય એમાં 22 દૈહિક હોય અને એક લિંગી રંગસૂત્ર એટલે અંડકોષમાં 22 દૈહિક અને એક લિંગી રંગસૂત્ર x અને શુક્રકોષ બે પ્રકારના કયા તો કે 22 દૈહિક રંગસૂત્ર અને પ્લસ x લિંગી રંગસૂત્ર બાકીના 22 દૈહિક રંગસૂત્ર અને y લિંગી રંગસૂત્ર હવે આપણે એમાં નર અને માદામાં જોઈએ જન્યુ જાતિ કઈ રીતે નક્કી થાય તો કે 22 દૈહિક રંગસૂત્ર અને xy માદાની અંદર આપણે જોઈએ તો 22 દૈહિક રંગસૂત્ર અને xx રંગસૂત્ર બરાબર હવે માં નરજન્યુ બને શુક્રકોષ બને ત્યારે આ રીતે ભાગ પડે 22 દૈહિક રંગસૂત્ર અને x લિંગી રંગસૂત્ર 22 દૈહિક રંગસૂત્ર અને y લિંગી રંગસૂત્ર અને અંકોશ એક સરખા જ આવશે 22 દૈહિક x લિંગી રંગસૂત્ર 22 દૈહિક અને x લિંગી રંગસૂત્ર હવે આમાં આ શુક્રકોષ જે છે એની અંદર અંડકોષ જોડે એટલે 22 જોડ દૈહિક રંગસૂત્ર અને xx લિંગી રંગસૂત્ર પછી આ શુક્રકોષ અને અંડકોષ જોડાશે એટલે 22 જોડ દૈહિક રંગસૂત્ર અને xy લિંગી રંગસૂત્ર આ માદાની અંદર અંડકોષ જનન એમાંથી આપણે અંડકોષ નરની અંદર શુક્રકોષ જનન એમાંથી જે બને એને કહેવાય શુક્રકોષ અને આ શુક્રકોષ ને અંડકોષ બે ભેગા થયા એટલે અહીંયા xx આવે તો માદા અને xy આવે તો નર એટલે ટૂંકમાં મનુષ્યની અંદર લિંગ ડિસ્ટન્સ જે છે માનવમાં કેના આધારે થાય છે શુક્રકોષના આધારે શુક્રકોષ જે છે એ કેમાં ઉત્પન્ન થાય એટલે નર એટલે આવનારી જે સંતતિ છે એ નર બનશે કે માદા છોકરો કે છોકરી એના માટે કોણ જવાબદાર છે કે પુરુષ જવાબદાર છે કારણ કે અંડકોષ બધા રંગસૂત્રની દ્રષ્ટિએ સરખા જ હોય એક લિંગી રંગસૂત્ર વાળા જ્યારે શુક્રકોષના બે ભાગ પડે છે 50% શુક્રકોષ એવો શુક્રકોષ છે એ અબજોની સંખ્યામાં હોય બરાબર દરેક સ્ખલનની અંદર એ આપણે પ્રજનન તંત્ર પાઠની અંદર અભ્યાસ કરશું એ મિલિયનો
જે 200 થી 300 મિલિયન શુક્રકોષો, તો એ 200 થી 300 મિલિયન માંથી અડધા શુક્રકોષમાં કયું લિંગી રંગસૂત્ર હોય? X. અને બાકીના જે અડધા શુક્રકોષ છે એમાં કયું રંગસૂત્ર હોય? Y. કયો શુક્રકોષ અંકકોષ સાથે જોડાય? અંકકોષ જો બે સરખા છે, X લિંગી રંગસૂત્રનામાં X, એટલે અંકકોષમાં રંગસૂત્રમાં કોઈ ફેરફાર નથી, પણ શુક્રકોષમાં ફેરફાર. X લિંગી રંગસૂત્ર વાળો અંકકોષનું ફલન કરે તો ડબલ X આવે તો માદા. Y લિંગી રંગસૂત્ર વાળો શુક્રકોષ અંકકોષનું ફલન કરે તો XY આવે, તો ઈ શેના તરીકે આવે? નર તરીકે. ત્યાર પછી આપણે જોશું પક્ષીની અંદર જે લિંગ નિશ્ચય છે એ કઈ રીતે થાય છે. પક્ષીની અંદર લિંગ નિશ્ચય વિહગવન, એમાં આપણી જેમ જ છે XX XY, પણ એમાં થોડું જુદા પ્રકાર છે. પક્ષીમાં લિંગ નિશ્ચય વિહગવન અથવા તો વિહગ એટલે બધા પક્ષી. તો એની અંદર XX જે છે ઈ નર અને XY માદા. મનુષ્ય અને ડ્રોસોફિલામાં શું હતું તો કે નર છે એ વિષમયુગ્મી કહેવાય. આ નર વિષમયુગ્મી અને માદા છે એ સમયુગ્મી. તો માદાની અંદર બે લિંગી રંગસૂત્ર કયા છે? XX, એટલે આને માદાને કેવી કહેવાય? સમયુગ્મી. બે સરખા એટલે સમયુગ્મી. અને નરમાં બે જુદા જુદા એટલે વિષમયુગ્મી તરીકે લેવામાં. જ્યારે અહીંયા ઉલટું છે એના કરતા, નરમાં બે સરખા એટલે નર કેવો કહેવાય? સમયુગ્મી. માદાની અંદર બે લિંગી રંગસૂત્ર જુદા જુદા એટલે આને કહેવાય વિષમયુગ્મી. આ છે એ લિંગી રંગસૂત્રની વાત કરી છે આપણે. લિંગી રંગસૂત્રની દ્રષ્ટિએ પક્ષીઓની અંદર માદા છે એ વિષમયુગ્મી થાય અને નર છે એ બે રંગસૂત્ર સરખા એટલે સમયુગ્મી તરીકે ઓળખવામાં આવે છે. હવે એની અંદર માદાની અંદર ZZ કહેવામાં આવે. માદાનું જે રંગસૂત્ર છે એને લિંગી રંગસૂત્રને કયા નામે? ZZ. આ નરની અંદર ZZ, માદામાં ZW, નરમાં ZZ એટલે સમયુગ્મી નર. X ની જગ્યાએ શું કીધું? Z. અને માદાની અંદર એક X એટલે Z અને Y ની જગ્યાએ W. માદા છે એ વિષમયુગ્મી બને છે. પક્ષીઓમાં લિંગ નિશ્ચયની અંદર આપણે વાત કરી તો એમાં મનુષ્ય અને ડ્રોસોફિલા કરતા થોડોક ફેરફાર છે. મનુષ્યમાં ડ્રોસોફિલામાં શું હતું તો કે શુક્રકોષ બે પ્રકારના બનતા હતા અને અંકકોષ એક પ્રકાર. આમાં ઉલટું થશે, અંકકોષ બે પ્રકારના બનશે અને શુક્રકોષ એક જ પ્રકારના. કારણ કે નર છે એ સમયુગ્મી છે એટલે નરની અંદર બે રંગસૂત્ર કેવા છે? સરખા છે. જો આપણે પક્ષીની અંદર વાત કરીએ પક્ષીની અંદર નરની અંદર રંગસૂત્ર લઈએ તો AA પ્લસ નર જે છે એમાં Z છે અને માદાની વાત કરીએ તો A એટલે દૈહિક રંગસૂત્ર, જેટલી જોડ હોય એટલે આપણે A કરી અને માદામાં ZW. અલગ અલગ પક્ષીમાં જુદા જુદા દૈહિક રંગસૂત્ર. હવે નર અને માદામાં નરમાં જે શુક્રકોષ બનશે આ શુક્રકોષ જનન થઈ ગયો. એમાંથી દૈહિક રંગસૂત્ર અને Z લિંગી રંગસૂત્ર. એ જ રીતે આમાં દૈહિક અને Z અને કહીશું શુક્રકોષ. અને અંકકોષ જનનની અંદર આપણે વાત કરીએ તો A પ્લસ Z અને A પ્લસ W. આને કહેવાય અંકકોષ જનન. શુક્રકોષ જનન.
એમાંથી શુક્રકોષ બને અને અંડકોષ જનન દ્વારા શું બનશે તો કે અંડકોષ। હવે જો આમાં શું ફેરફાર છે મનુષ્ય ડ્રોસોફિલા કરતા ફેરફાર એ છે કે અહીંયા અંડકોષ બધા સરખા છે દૈહિક અને ઝેડ લિંગી રંગસૂત્ર આપણે ઝેડ એટલે x કયો અને w ને y કયો એની હારે લઈએ તો અહીંયા સંકેત આપ્યો છે ઝેડ અને w કેમાં પક્ષીની અંદર આ બેમાં શું હતું માદામાં બે સરખા હતા એટલે સમયુક્તિ અને નરમાં બે જુદા જુદા એટલે વિષમયુક્તિ કેમાં મનુષ્ય ડ્રોસોફિલા પણ અહીંયા પક્ષીમાં નર જે છે એમાં બે રંગસૂત્ર સરખા છે જો નરમાં બે સરખા એટલે નરને કેવો કહેવાય સમયુક્તિ માદામાં લિંગી રંગસૂત્ર બે જુદા જુદા એટલે વિષમયુક્તિ એટલે અંડકોષ કેટલા પ્રકારના બન્યા બે પ્રકારના અને શુક્રકોષ કેટલા પ્રકારના તો કે એક જ પ્રકાર હવે આમાં કયો અંડકોષ ભાગ લે છે શુક્રકોષ તો એક જ છે a + j આ બે ભેગા થાય તો ડબલ a + ડબલ j અને આ બે ભેગા થાય તો ડબલ a + zw જો z એટલે નર અને zw એટલે માદા એટલે અહીંયા લિંગ સ્ટેજ છે એ xx xy પ્રકારનું છે પણ ફેરફાર શું છે તો કે મનુષ્ય અને ડ્રોસોફિલામાં xx માદા અને xy નર હતા પક્ષીની અંદર શું છે xx નર આ z એટલે xx ઈ નર અને xy એટલે zw ઈ શું જોવા મળે માદા તરીકે જોવા મળે છે। હવે ડ્રોસોફિલામાં લિંગ સ્ટેજ જોયું આપણે મનુષ્યમાં લિંગ સ્ટેજ જોયું ત્યાર પછી કીટકોની અંદર લિંગ સ્ટેજ છે એ આવે છે કેમાં કીટકોની અંદર લિંગ સ્ટેજ કીટકમાં લિંગ સ્ટેજ આપણે જોવાનું છે।